હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે. જો આવું ખાવાનું મળી જાય તો બીજું કાંઈ ન જોવે, તો આપણે હેલ્ધી એવા દૂધીના પરાઠા અને સાથે સેવ ટમેટાનું શાક, એ પણ લસણ ડુંગળી વગર માત્ર 5 મિનિટમાં બની જાય એ રીતે બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા 300થી 400 ગ્રામ જેટલી દૂધી. આ રેસીપીથી આપણે લગભગ 10 જેટલા પડવાળા પરાઠા હોય એવા બનશે. તો આ રીતે દૂધીને ધોઈ એની છાલ ઉતારી અને આપણે આ રીતે એને ખમણી લઈશું. તો કપમાં મેઝર કરો તો 2.5 થી 2.5 કપ જેટલું દૂધીનું ખમણ છે. એમાં અડધો કપ જેટલા લીલા ધાણા, 1 ટીસ્પૂન અજમો, 2 થી 3 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, જેટલા તમને ફાવે એટલા વધુ ઓછા પણ ઉમેરી શકો છો. સાથે 1 ટીસ્પૂન વરિયાળીનો પાવડર, 1/2 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, 1/2 ટીસ્પૂન હિંગ, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, કલર સારો એવો આવશે, 1/2 ટીસ્પૂનથી થોડી ઉપર હળદર, 2 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ અને 2 થી 3 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરીશું. આ રીતે તમે મિક્સ કરશો એટલે મીઠા સાથે દૂધી મિક્સ થઈ અને પાણી એનું અલગ થશે. તો હવે આપણે એમાં 2 કપ ઘઉંનો લોટ ઉમેરીશું અને જરૂર લાગે તો જ તમારે પાણી ઉમેરવાનું છે. અને જો દૂધીનું પ્રમાણ કદાચ થોડું વધારે હોય તો લગભગ તમારે 3 થી 4 ટેબલ સ્પૂન જેટલો ઘઉંનો લોટ વધારે ઉમેરી લોટ બાંધી લેવાનો. તો મને અહીંયા પાણીની જરૂર નથી પડી, પણ તમને જો જરૂર લાગે તો તમારે થોડું ઉમેરવાનું, અને જો ઢીલો થઈ જાય તો સૂકો લોટ ઉમેરવાનો. આવો થોડો રોટલીના લોટથી કઠણ હોય એવો લોટ મેં બાંધી દીધો અને 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી મસળી લોટને ઢાંકી 5 મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. તો માત્ર 5 મિનિટ જ રેસ્ટ થવા દેવાનો છે, વધારે નહીં થવા દેવાનો. દૂધીના લીધે થઈને લોટ વધારે સોફ્ટ ન થઈ જાય. હવે આપણે એમાંથી એક લુઓ લઈ લઈશું. હવે તમારે પરાઠા કેટલા નાના મોટા બનાવવા એ રીતે સૂકો લોટ આ રીતે 2 સાઈડ લગાવી દઈશું અને આપણે એને પહેલાં આ રીતે ગોળ વણી લઈશું. થોડું વણાઈ જાય એટલે ઘી કે તેલ લઈ આ રીતે તમારે લગાવી દેવાનું. આ રીતે ફોલ્ડ કરવાનું, અડધું પાછું થોડું તેલ લગાવી દેવાનું, પાછું એને ફોલ્ડ કરીશું. સૂકો લોટ થોડો છાંટી અને ટ્રાયેંગલ કે પછી તમારે ગોળ વણવા હોય તો ગોળ લુઓ કરી અને આ રીતે પડવાળા પરાઠા તમારે વણી લેવાના. તો ટ્રાયેંગલ જે આવા ત્રિકોણ તમે પરાઠા પડવાળા વણો તો સાઈડ જે ત્રિકોણની બોર્ડર હોય એ વણવાની, અને ખૂણા જે પડે એ જાડા ન રહી જાય એ રીતે બહુ જાડું પણ નહીં બહુ પાતળું પણ નહીં એવું પરાઠું તમારે વણી લેવાનું, એટલે તમે શેકશો તો ફૂલશે પણ. તો આ રીતે મેં વણી લીધું. હવે સાથે સાથે શેકતા પણ જઈશું. તો તવો મીડિયમ ગરમ કરી મીડિયમ ફ્લેમ રાખી અને આપણે આ રીતે 1 મિનિટ જેવું એક સાઈડથી થવા દઈશું, બીજી સાઈડથી પણ 1 મિનિટ જેવું થવા દઈશું. અને પછી આ રીતે ઘી કે તેલ છાંટી અને તમારે એને 2 સાઈડથી ગોલ્ડન અને થોડું ક્રિસ્પી થાય એ રીતે શેકી લેવાનું. તો પરાઠા છે એ તમારા એકદમ પરફેક્ટ એવા કૂક થશે. આ રીતે તમે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર એને શેકશો અને આ રીતે ફૂલી જશે. થોડી આવી ડિઝાઇન આવી જાય એટલે પરાઠું તમારું શેકાઈને તૈયાર થઈ ગયું. એ જ રીતે બીજા પરાઠા આપણે સાથે સાથે વણતા જઈશું અને શેકી અને રેડી કરી લઈશું. તો સાઈડમાં બીજા ગેસ પર આપણે સેવ ટમેટાનું શાક બનાવી લઈશું. તો સેવ ટમેટાનું શાક બનાવવા માટે મેં અહીંયા 6 ટમેટા, તો લગભગ 700 ગ્રામ આસપાસ લાલ હોય એવા ટમેટા ઉપરનો ભાગ કટ કરી અને 4 ટુકડા કરી આ રીતે ચોપરમાં મેં ઉમેરી દીધું અને ચોપરમાં આ રીતે મેં એને ચોપ કરી લીધું. જો તમે ચોપરમાં ન કટ કરવાના હોય, ટુકડા કરવાના હોય તો પછી તમારે 2 ટમેટાને ખમણી લેવાના અને બાકી ટમેટાના ટુકડા કરવાના. ચોપરમાં આ રીતે ચોપ કરશો એટલે પ્યુરી પેસ્ટ જેવું નીચે જ રહી જશે, એટલા માટે અલગથી તમારે ટમેટાને નહીં ખમણવા પડે. હવે સેવ ટમેટાનું શાક બનાવવા માટે 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એમાં 1/2 ટીસ્પૂન જેટલી રાઈને ફૂટવા દઈશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે 1/2 ટીસ્પૂન જેટલું જીરું, અહીંયા વધુ ઓછું તમે ઉમેરી શકો છો જીરું. સાથે મીઠા લીમડાના પાન, 1/2 ટીસ્પૂન જેટલી હિંગ, 1 લીલા મરચાંના ટુકડા. તો આપણે લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું ઉમેરવાના એટલા માટે મેં લીલું મરચું ઉમેર્યું, અને 1/2 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું.
થોડું આ રીતે સતળાઈ જાય એટલે ટમેટાં આપણે ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો ઓલરેડી થોડા પેસ્ટ જેવા ટમેટાં અને થોડા ટુકડા જેવા ચોપરમાં રેડી થઈ ગયા. મિક્સ કરી તેલ અલગ થાય અને ટમેટાં સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. તો આ રીતે મિક્સ કરી અને આપણે લગભગ 2 થી 3 જ મિનિટમાં ટમેટાં છે એ મીડિયમ ફ્લેમ પર કે હાઈ ફ્લેમ પર તમે રાખી શકો છો, સોફ્ટ થઈ જશે અને પાણી છે એ થોડું આ રીતે ડ્રાય થશે. હવે સાથે સાથે મીઠું ઉમેરી દઈશું એટલે ટમેટાં જલ્દીથી સોફ્ટ થઈ જાય. તો અહીંયા મેં 1 ટીસ્પૂનથી થોડું ઉપર, આપણે સેવમાં પણ મીઠું હોય એટલે તમારે તમારા સ્વાદ પ્રમાણે બેલેન્સ કરી ઉમેરવાનું. તો હવે થોડું મિશ્રણ આ રીતે ડ્રાય થઈ ગયું, તેલ પણ અલગ થઈ ગયું. આ રીતે એકદમ સારી રીતે ટમેટાં થઈ જાય એટલે આપણે એમાં મસાલા ઉમેરીશું. ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને 1/2 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું, તીખું જો તમને જોવે તો વધારે પણ ઉમેરી શકો છો, અને સાથે 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. મિક્સ કરી અને આપણે એને 1 મિનિટ જેવું થવા દઈશું. 1 જ મિનિટમાં આ રીતે તેલ અલગ થઈ જશે એટલે આપણે એમાં પાણી ઉમેરીશું. હવે તમને ગ્રેવી એટલે કે રસો કેટલો જોવે એ પ્રમાણે હું અહીંયા 1/2 કપ જેટલું પાણી પરાઠા સાથે ખવાય એ રીતે ઉમેરી રહી છું. અને મેં અહીંયા ગરમ પાણી ઉમેર્યું છે. તો લગભગ 2 થી 3 જ મિનિટમાં આ રીતે પાણી છે એ ઉકળી જશે. ઉકળી જાય એટલે 1/2 ટીસ્પૂન જેટલો ગોળનો પાવડર મેં ઉમેર્યો છે. તમે 2 નાના ટુકડા પણ ઉમેરી શકો. અને 1/2 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો. તો અહીંયા ટમેટાં કેટલા ખાટા એ પ્રમાણે ગળપણ અને ગરમ મસાલો આ રીતે લાસ્ટમાં ઉમેરવાનો. લીલા ધાણા ઉમેરી દઈશું, મિક્સ કરીશું. અને જ્યારે તમારે આ શાકને સર્વ કરવું હોય ત્યારે જ તમારે એમાં સેવ, તો આવી જે થોડી મીડિયમ થીક એવી આવે છે, બહુ જાડી પણ નહીં બહુ ઝીણી પણ નહીં, એવી સેવ મેં લીધી છે એ હું ઉમેરી દઈશ. તો આ પરાઠા તમારા તૈયાર થઈ જાય ત્યારે જ તમારે આ સેવ છે એ ગ્રેવીમાં ઉમેરી અને મિક્સ કરી દેવાનું. અને ગેસની આંચ બંધ કરી પછી જ તમારે સેવ ઉમેરી દેવાની, નહીંતર સેવ છે એ ટમેટા સાથે મિક્સ થઈ જશે અને શાકમાં તમને ખબર પણ નહીં પડે કે આમાં સેવ આપણે અલગથી ઉમેરી છે. તો આ રીતે સેવ થઈ ગઈ અને તરત જ આપણે એને સર્વ કરીશું. તો સેવ ઉમેરી અને પછી તરત જ તમારે શાકને સર્વ કરવાનું. ગ્રેવી જો તમને જોવે તો થોડું વધારે પાણી પણ તમે ઉમેરી શકો છો. તો ટેસ્ટી એવું સેવ ટમેટાનું શાક, તો ઢાબા જેવું લસણ ડુંગળી વગર અને પરાઠા સાથે બહુ ટેસ્ટી એવું લાગે. તમે સાથે રાયતા, મરચાં, સાલડ, છાશ અને પાપડ સાથે ગરમા ગરમ સર્વ કરો. સાંજે કે બપોરે ખવાય એવો આ કોમ્બો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. બધાને બહુ જ ભાવશે અને આ શાક એકવાર તમે બનાવશો તો વારંવાર બનાવો એવું જલ્દીથી બની જાય છે. તમે ભાખરી સાથે પણ સર્વ કરી શકો અને પરાઠાને સવારે બ્રેકફાસ્ટમાં પણ બનાવી શકો છો. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.